હેલો ફ્રેન્ડ્સ, રક્ષાબંધન આવી રહી છે તો આજે આપણે એક મીઠાઈ બનાવીશું, ગુલાબ પાક, કચ્છનો ફેમસ ગુલાબ પાક. જેના માટે એક પેનમાં 2 ચમચી ઘી લીધેલું છે અને 200 ગ્રામ મોળો માવો લીધેલો છે. એને બધો સ્મેશ કરી અને મિક્સ કરી લઈશું અને બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી શેકાવા દઈશું. બ્રાઉન કલરનો માવો થઈ ગયો છે. હવે આપણે એક વાસણમાં તેને સાઈડ પર કાઢી લઈશું. હવે એ જ પેનમાં 500 ગ્રામ ફૂલ ક્રીમવાળું દૂધ લીધેલું છે. દૂધને સારી રીતે ઉકાળી લઈશું. દૂધ સરસ રીતે ઉકળી ગયું છે. હવે આપણે તેમાં 1 પિંચ ફટકડી એડ કરીશું. ફટકડી એડ કરવાથી દૂધ 30થી 40% ફાટે છે અને આપણે એવા જ દૂધની જરૂર છે. એટલા માટે આપણે 1 પિંચ ફટકડી એડ કરેલી છે. દૂધ ફાટવાની શરૂઆત થઈ ગઈ છે. આ રીતે દૂધ ફાટ્યું છે. હવે આપણે તેમાં જે બ્રાઉન કલરનો માવો રેડી કર્યો તો શેકીને એ એડ કરીશું. મિક્સ કરી લઈશું બધું અને થોડું ઉકળવા દઈશું. દૂધ લગભગ અડધું ઉકળીને તૈયાર થઈ ગયું છે. આવી રીતે દૂધ અડધું ઉકળી જાય એટલે આપણે તેમાં 150 ગ્રામ ખાંડ એડ કરીશું અને 3 ચમચી જેટલી રોઝ પેટલ લીધેલી છે એ એડ કરીશું. અત્યારે મેં તાજા ગુલાબની પાંદડી લીધી છે. તમે ડ્રાય ગુલાબની પાંદડી પણ લઈ શકો છો. મિક્સ કરી લઈશું બધું. હવે તેમાં અડધી ચમચી રોઝ એસેન્સ ઉમેરીશું. મિક્સ કરી લઈશું બધું. ખાંડનું બધું પાણી બળવા દઈશું. હવે તેમાં કાજુના ટુકડા એડ કરીશું. મિક્સ કરી લઈશું બધું. બધું મોઇશ્ચર ઉડી જવા દેવાનું છે અને એટલું જ આપણે એને પાણી બાળી દેવાનું છે. હવે 8 થી 10 ઇલાયચી હતી તેને મેં ખાંડી લીધી છે એ એડ કરીશું. ઇલાયચીનો ભૂકો, બ્રાઉન કલરનું સરસ તૈયાર થઈ ગયું છે. એકદમ કણકીદાર તૈયાર થયું છે. હવે મોઇશ્ચર બધું ઉડી ગયું છે અને આપણો ગુલાબ પાક તૈયાર થઈ ગયો છે. હવે એક થાળીમાં ઘીથી ગ્રીસ કરેલી થાળીમાં પિસ્તાની કતરણ પાથરી દઈશું અને ગુલાબની પાંદડીઓ પાથરીશું.
હવે આપણે જે તૈયાર કરેલું ગુલાબ સારી રીતે દબાવીને તૈયાર કરીશું અને શેપમાં એને કટ કરી લઈશું. તો તૈયાર છે રક્ષાબંધન માટે ગુલાબ પાક, કચ્છનો ફેમસ ગુલાબ પાક. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ટેસ્ટ ઓફ વેજી ફૂડને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.